નમસ્તે મિત્રો, હું છું BH વિભાણી અને સ્વાગત છે આપ સૌનું મારી YouTube ચેનલ ઇઝી ઇંગ્લિશ વિથ BH વિભાણીમાં. મિત્રો, આજે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના 5મા ભાગની અંદર આપણે પ્રશ્નાર્થ વાક્ય શીખવા જઈ રહ્યા છીએ, જેમાં યસનો પ્રકારના પ્રશ્નાર્થ વાક્યો અને WH પ્રશ્નાર્થ વાક્યો છે, બે પ્રકારના પ્રશ્નાર્થ વાક્યો છે એ શીખવાના થાય છે, જે આપણે આ વિડીયો દ્વારા સ્ટેપ બાય સ્ટેપ શીખીશું. સ્પીચ, ઇનડાયરેક્ટ સ્પીચ, પ્રત્યક્ષ કે પરોક્ષ સંવાદના 5મા ભાગની અંદર આજે આપણે મિત્રો નવો પ્રકાર ભણવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ, એટલે કે પ્રશ્નાર્થ વાક્યો. મિત્રો, સાદા વાક્યો એટલે કે વિધાન વાક્યો કરતાં આ કંઈક અલગ પ્રકાર છે, એના નિયમો લઈને આવશે. તો આ છે એ પહેલેથી ભણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો શીખીએ એનો બીજો પ્રકાર, પ્રશ્નાર્થ વાક્યો. પ્રશ્નાર્થ વાક્ય શીખતા પહેલાં પ્રશ્નાર્થ વાક્ય કેટલા પ્રકારના હોય? તો કે પ્રશ્નાર્થ વાક્ય બે પ્રકારના હોય. એક યસનોવાળા પ્રશ્નાર્થ હોય અને એક WH કે હાવ પ્રશ્નાર્થ હોય. તો યસનોવાળા પ્રશ્નાર્થ કેવા અને WH વાળા પ્રશ્નાર્થ કેવા તે આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીએ. તો યસનો પ્રશ્નાર્થની શરૂઆત છે ને સહાયકારક ક્રિયાપદથી થતી હોય. તો સહાયકારક ક્રિયાપદ કેવા? આપણે આગળના ટોપિકમાં સહાયકારક ક્રિયાપદ વિશે ઘણું બધું સમજીએ છીએ, પણ આપણે છે ફરી પાછા સહાયકારક ક્રિયાપદને યાદ કરીએ તો એમ, ઇઝ, આર, વોઝ, પછી આ વેર છે એ આ છે WR, વેર, હેવ, હેઝ, હેડ, ડુ, ડઝ, ડીડ, કેન, કુડ, મે, માઇટ, મસ્ટ, શુડ, વુડ, આ બધા છે એ સહાયકારક ક્રિયાપદ છે. જો આમાંના કોઈ છે એ વાક્યની શરૂઆત કરતા હોય તો એ વાક્ય પ્રશ્નાર્થ બને છે અને એનો જવાબ યસ અને નોથી જ આવતો હોય છે. પ્રેક્ટિસ માટે આપણે થોડાક અહીંયા વાક્યો છે એક્ઝામ્પલમાં જોઈ લઈએ કે આર યુ એન ઇન્ટેલિજન્ટ? તો જો આ વાક્યની શરૂઆત છે આરથી થઈ, પાછળ છે એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. શું તમે વિદ્વાન છો? તો યસ અથવા નોથી તમે ટૂંકાક્ષરી જવાબ આપી શકો. હેવ યુ પ્લેડ ક્રિકેટ? શું તમે ક્રિકેટ રમી લીધું? તો તમે આનો યસ કે નોથી જવાબ આપી શકો. કેન યુ ડ્રાઈવ અ કાર? શું તમે કાર ચલાવી શકો છો? તો આનો જવાબ તમે યસ અથવા નોથી આપી શકો. અને આ દરેકની શરૂઆત જુઓ સહાયકારક ક્રિયાપદથી થયેલી છે, એટલે આ યસનો પ્રકારના પ્રશ્નાર્થ વાક્ય થયા. આગળ જોઈએ, આવા પ્રકારના પ્રશ્નાર્થ વાક્યોને યસ અથવા નોના પ્રકારના પ્રશ્નાર્થ વાક્યો કહે છે, કેમ કે આવા પ્રકારના પ્રશ્નાર્થ વાક્યનો જવાબ તમે માત્ર યસ કે નોથી આપી શકો છો. હવે આપણે WH ક્વેશ્ચન્સ જોઈએ. તો WH ક્વેશ્ચન્સ એટલે કેવા? તો કે વુ, whom, whose, which, when, what, why, where, how much, how many, how far, how long, from where, from which વગેરે જેવા શબ્દોથી બનતા વાક્યોને WH પ્રશ્નાર્થ કહેવાય છે. દરેક છે એની અંદર તમારે પૂર્ણ જવાબ જ દેવો પડે. એટલે વુથી પૂછો તો વ્યક્તિ જવાબમાં આવે, વોમથી પણ વ્યક્તિ આવે, વૂઝ એટલે કોઈ માલિકી જેની હોય એ વ્યક્તિનું નામ આવે, વિચ એટલે કે તમારી પસંદગી આવે, વેન એટલે સમય પૂછો, વોટ એટલે એનું કર્મ પૂછો, વાય એટલે એનું કારણ પૂછો. તો આવી રીતના છે WHનો મેં જે કાંઈ એક આખો ટોપિક ભણાવ્યો છે WH પ્રશ્નાર્થ કેવી રીતના બને, તો એની અંદર તમને આની વિગતવાર માહિતી મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં બધા જ ટોપિકની લિંક્સ મેં મૂકેલી હોય છે, જે તમે ડિસ્ક્રિપ્શન જોશો તો તમે આગળ કયા ટોપિક મેં ભણાવ્યા છે એનો ખ્યાલ આવશે. તો હવે આપણે આને વિગતવાર એક્ઝામ્પલ દ્વારા જોઈએ. દાખલા તરીકે તમે કોઈને પૂછો વેર આર યુ ગોઈંગ? તમે ક્યાં જઈ રહ્યા છો? તો તમે એને સ્થળ પૂછો છો, વેરથી પ્રશ્ન પૂછો WH પ્રશ્નાર્થ. વોટ ડીડ યુ ઈટ? તમે શું ખાધું? તો તમે એને કર્મ પૂછ્યું. હાઉ ડીડ યુ સોલ્વ ધીસ સમ? તમે આ દાખલો છે એ કેવી રીતના છે એ સોલ્વ કર્યો? તો આવી રીતના છે એ તમે WH પ્રશ્નાર્થ છે એ બનાવી શકો છો. હવે આને આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કેવી રીતના કરવા એના નિયમો જોશું. સૌપ્રથમ યસ અને નો પ્રકારના પ્રશ્નાર્થ વાક્યનું ઇનડાયરેક્ટ સ્પીચ કરવું હોય તો કેવા નિયમો તમારે ધ્યાનમાં રાખવા પડશે? તો સૌપ્રથમ તો તમારે રિપોર્ટિંગ વર્બ ફેરવવું પડશે. તો રિપોર્ટિંગ વર્બ અત્યાર સુધી આપણે સાદા વાક્યમાં ટોલ્ડ મૂકતા હતા, એની જગ્યાએ હવે તમારે આસ્કડ મૂકવાનું થશે. મિત્રો બરોબર નોટ કરી લેજો, આસ્કડ રિપોર્ટિંગ વર્બ મૂકવાનું થશે. પછી કંજક્શન છે આપણે સાદા એટલે કે વિધાન વાક્યોની અંદર આપણે ધેટ મૂકતા હતા, એ કંજક્શન હવે તમારે ઇફ કે વેધર મૂકવાનું થશે. આ નોટ કરજો. યસ અને નો પ્રકારના પ્રશ્નાર્થ વાક્યોની જ વાત કરીએ છીએ, આપણે WH પ્રશ્નાર્થની વાત નથી કરતા. તો કંજક્શન એટલે કે સંયોજક તમારે ઇફ કે વેધર મૂકવાનું છે. ઇફ કે વેધર, કાં તો તમે ઇફ મૂકશો કાં તમે વેધર મૂકશો, બેમાંથી એક મૂકશો તો ચાલશે. આપણે ઇફને વધારે પસંદ કરશું કેમ કે શોર્ટ એન્ડ સ્વીટ આપણને લખવાની મજા આવશે. વેધરનો સ્પેલિંગ પણ અટપટો તમને કદાચ લાગે તો આ પાકો કરવો પણ રહે, એટલા માટે ઇફ છે એ તમારા માટે ઇઝી રહેશે. વેધર પણ મૂકી શકો છો. પછી તો કે આ બે સ્ટેપ થઈ જાય
પછી ત્રીજું સ્ટેપ છે પ્રશ્નાર્થ વાક્યને વિધાનમાં ફેરવવાનું છે. એટલે કે મિત્રો આનું તમે રિપોર્ટેડ સ્પીચ કરો ત્યારે એની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન હોવું જોઈએ નહીં. એટલે કે તમે આનું ઇનડાયરેક્ટ કરો ત્યારે એની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન હોવું જોઈએ નહીં. એટલે પ્રશ્નાર્થ વાક્યને વિધાન વાક્યમાં ફેરવવું જોઈશે. પ્રશ્નાર્થ ચિહ્ન દૂર થશે. પ્રશ્નાર્થ વાક્ય વિધાન વાક્યમાં જશે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન દૂર થશે. અને અન્ય ફેરફારો જે કંઈ આપણે આગળ વિધાન વાક્યમાં કર્યા હતા, સર્વનામમાં ફેરફાર, કાળકાળમાં ફેરફાર કે પછી સમય સૂચકમાં ફેરફાર, તો એ બધા એમને એમ રહેશે. હવે એનું સૂત્ર આપણે જોઈ લઈએ જેથી આપણને વિશેષ ખ્યાલ આવે. તો એનું સૂત્ર છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ફેરવશું ત્યારે બોલનાર પહેલાં આવશે, પછી તમારે રિપોર્ટિંગ વર્બ આસ્ક્ડ મૂકવાનું થશે, પછી સાંભળનાર આવશે, પછી તમારે કોમા ઇનોટેડ કોમા દૂર કરવા માટે જે કન્જક્શન મૂકવું પડે એ ઇફ કે વેધરમાંથી મૂકવું પડશે. પછી તમારે કર્તાની જરૂર પડશે. જો આ કર્તા આવી જશે, ઇફ અને વેધર પછી સીધું આવી જશે કર્તા, પછી ક્રિયાપદ, પછી કર્મ અને પછી અન્ય શબ્દો. તો આ રીતના છે એ તમારે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ છે એ આ છે સૂત્ર મુજબ કરવાનું થશે. જે આપણે આગળ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરશું ત્યારે સૂત્ર વાપરશું. પણ મિત્રો એ પહેલાં તમને છે એ આ વસ્તુ આવડવી જોશે કે આ કેમ કરશું. પ્રશ્નાર્થ વાક્યને વિધાન વાક્યમાં ફેરવવું પડશે. તો પ્રશ્નાર્થ વાક્યને વિધાન વાક્યમાં ફેરવશું, પછી જ આપણે એનું ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરશું તો જ સાચું પડશે. તો એના માટે થોડાક છે એ તમને એક્ઝામ્પલ દ્વારા અહીંયા શીખવાડું છું. કાંઈ નહીં, બહુ જ સહેલું છે. આર યુ પ્લેઇંગ ફૂટબોલ જો આ પ્રશ્નાર્થ વાક્ય છે, આને વિધાનમાં ફેરવવું હોય ને તો આ કર્તા અને ક્રિયાપદ છે ને એનું સ્થાન ફેરવી નાખો. એટલે આ થઈ ગયું યુ આર પ્લેઇંગ ફૂટબોલ. અહીંયા આપણે જે પ્રશ્ન પૂછતા હતા એ હવે અહીંયા વિધાન વાક્ય થઈ ગયું. આર યુ પ્લેઇંગ ફૂટબોલ, તો અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન આવતું હતું, પણ હવે યુ આર પ્લેઇંગ ફૂટબોલ એની પાછળ પૂર્ણ વિરામ આવશે. એટલે તમે ફૂટબોલ રમી રહ્યા છો. શું તમે ફૂટબોલ રમી રહ્યા છો? અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન હતું, હવે આ એનું વિધાન વાક્ય બની ગયું. તો આવું મિત્ર વિધાન વાક્ય આપણે તમારે ક્યાંય લખવાનું નથી. આ તમારે તમારા માનસિક રીતે તમારા મનમાં બનાવવાનું છે. હેવ યુ સ્ટોલન અ વોચ, તો આને તમે યુ હેવ કરી નાખો. એટલે યુ હેવ સ્ટોલન અ વોચ, આ હેવ યુનું સ્થાન ખાલી બદલાવી નાખો, કર્તા ક્રિયાપદને આડાવડા કરી નાખો. હવે અહીંયા એક ત્રીજું વાક્ય મેં મૂક્યું છે એ એટલા માટે મૂક્યું છે કે જો આવા વાક્યો આવે ત્યારે તમારે આ બંનેના સ્થાન ફેરવતા આ વાક્ય ખોટું બનશે. એટલે કે યુ ડીડ આવી રીતના આ વાક્ય બનાવશો તો આ જવાબ ખોટો પડશે. શા માટે? કેમ કે આ સહાયકારક ક્રિયાપદ છે એ તમારે કાઢી નાખવાનું થશે. એટલે જો મિત્રો કોઈ જગ્યાએ તમને ડુ, ડઝ કે ડીડ આ ત્રણથી તમને પ્રશ્નાર્થ બનેલું જોવા મળે તો આ ત્રણ વિધાન વાક્ય બનાવતી વખતે નીકળી જશે. ક્યાંય છે વિધાન વાક્યમાં આવશે નહીં. તો પછી આનું વિધાન વાક્ય કેવી રીતના બનશે? તો કે આ ડીડ નીકળી ગયું, તો હવે તો કે આ યુ, પછી આ ઈટ છે ને એનું ભૂતકાળનું રૂપ કરી નાખવાનું, એટ, લંચ અને યટ. આ થઈ ગયું. આ ડીડ નીકળી ગયું અને આ ઈટ છે એનું ભૂતકાળનું રૂપ થઈ ગયું. એટલે આ થઈ ગયું વિધાન વાક્ય. હજી એક આપણે એવું વાક્ય જોશું. હવે આ વાક્યમાં ડુ ડઝ ડનથી વોઝ છે, તો આ વોઝ અને ધ મૂવી આ બંનેને આગળ આવડા કરી નાખીએ એટલે ધ મૂવી વોઝ, ધ મૂવી વોઝ. એટલે આ મિત્રો થઈ ગયું એનું વિધાન, ધ મૂવી વોઝ એન્જોયેબલ. એના પછીનું વાક્ય ડીડ ધ ગર્લ્સ ગેટ ટુ સ્કૂલ ઓન ટાઈમ. તો મિત્રો તમને થોડી વાર પહેલાં જ કીધું ડુ, ડઝ અને ડીડ છે એ નીકળી જાય. આ ધ ગર્લ્સથી સીધું વાક્ય ઉપડશે, પણ આ ગેટનું શું કરી નાખવાનું? ગોટ કરી નાખવાનું. એટલે આ વાક્ય થઈ ગયું ધ ગર્લ્સ ગોટ ટુ સ્કૂલ ઓન ટાઈમ. આ થઈ ગયું વિધાન વાક્ય. વેર યુ ટુ લેટ, તો એમાં કર્તા અને ક્રિયાપદને આડાવડા કરી નાખો એટલે યુ વેર ટુ લેટ. તો આ છે એ કોઈ પણ જગ્યાએ તમારે પરીક્ષામાં આ રીતના છે એ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં વિધાન કેવી રીતના કરવા એ પૂછાતું નથી. પણ આ શીખવું એટલા માટે જરૂર છે કે જ્યારે આપણે ઇનડાયરેક્ટમાં ફેરવશું ત્યારે તમારે માનસિક રીતે આ વાક્યોને છે એ તમારે વિધાનમાં ફેરવી નાખવા પડશે અને પછી તમારે એનું ઇનડાયરેક્ટ છે કરવાનું થશે. હવે હું તમને છે એ ડાયરેક્ટ એના છે એ પ્રેક્ટિકલ વાક્યો જ દઉં કે જેથી તમને ખ્યાલ આવે કે કેવી રીતના આનું ઇનડાયરેક્ટ બને છે. ચાલો મિત્રો, પહેલું વાક્ય છે, બરોબર ધ્યાન દેજો. મહેશ સેડ ટુ માલતી, મે આઈ ટેક યોર પેન ફોર અ વાઇલ. તો જો આ એક પ્રશ્નાર્થ વાક્ય છે જેનું આપણે ઇનડાયરેક્ટ કરવા જઈ રહ્યા છીએ. તો પહેલો પોઈન્ટ છે તમારે છે ને આ બે જ્યારે તમારે ઇનડાયરેક્ટ ઇઝી કરવું હોય ને તો આને બે ભાગમાં વિભાજિત કરી નાખાય. આ કોમા ઇન્વર્ટેડ કોમાનો પહેલો ભાગ અને કોમા ઇન્વર્ટેડ કોમા પછીનો બીજો ભાગ. આની અંદર તમારે 2 ફેરફાર કરવાના અને આની અંદર તમારે 3 ફેરફાર કરવાના. આટલું યાદ રાખજો, 2 અને 3 કુલ 5 ફેરફારો કરતાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બની જતું હોય છે. ચાલો, કયા 2 ફેરફાર કરશું? તો પહેલો ફેરફાર રિપોર્ટિંગ વર્બા અને બીજો આ કોમા ઇન્વર્ટેડ કોમા કાઢવા માટેનો થઈ ગયો. તો ચાલો આ 2 ફેરફાર કરીએ. તો આ સેડ ટુનું છે પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ટોલ્ડ નહીં પણ શું આવશે? આસ્કડ. મહેશ આસ્કડ માલતી. હવે આ કાઢવા માટે તમારે અહીંયા મૂકવું પડશે ઇફ.
વાં આપણે અહીંયા ટોલ્ડ મૂકતા હતા અને અહીંયા ધેટ મૂકતા હતા. કેમાં? તો કે વિધાન વાક્યમાં, અસેરેટિવ સેન્ટેન્સીસમાં. હવે આ પ્રશ્નાર્થ વાક્યો છે એટલે આપણે અહીંયા રિપોર્ટિંગ વર્બ આસ્ક મૂકીએ છીએ અને ઇફ મૂકીએ છીએ. એટલે વિધાન વાક્યમાં આ પહેલા બે ફેરફાર આવા થતા હતા, પ્રશ્નાર્થ વાક્યમાં પહેલા બે ફેરફાર આવા થાય છે. હવે આગળ વધીએ તો આપણે અહીંયા આસ્કડ મૂકી દીધું, અહીંયા ઇફ મૂકી દીધું. હવે આપણે અહીંયા ત્રણ ફેરફાર કરવાના છે. તો એ ત્રણ ફેરફાર ક્યાં? તો કે એક સર્વનામમાં ફેરફાર થશે, એક કાળમાં ફેરફાર થશે અને એક સમય સૂચકમાં ફેરફાર થશે. તો આ ત્રણ ફેરફાર જો તમે આ રિપોર્ટેડ સ્પીચમાં કરતાં શીખી જાઓ એટલે આ વાક્ય થઈ ગયું. તો મિત્રો હવે આપણા માટે અગત્યની વસ્તુ છે આને વિધાનમાં ફેરવવું. તો વિધાનમાં ફેરવીએ તો આ મેં આય એની જગ્યાએ આઈ મેં બોલી નાખો એટલે આ બની ગયું વિધાન. તો હવે આપણે કર્તા તરીકે આગળ કયો શબ્દ વાય લઈ છીએ? આય. તો હવે આ વાક્ય છે એ આ રીતના બનશે, મહેશ આસ્કડ માલતી ઇફ. આ આઈ છે એટલે કેના મુજબ ફેરફાર થાય? બોલનાર. બોલનાર મહેશ છે તો એનું શું થઈ જાય? હી. પછી આ મેનું શું થાય? આ માઇટ. આ સર્વનામે બદલી ગયું, આ કાળે બદલી ગયું. પછી આ ટેકનું ટેક. હવે આ યોર એટલે કેના મુજબ ફેરફાર થાય? તો કે સાંભળનાર મુજબ. તો યુ યોર. તો માલતી એટલે સી, તો સીનું હર, સી હર હર. તો યોરનું થઈ જશે હર. પછી પેનનું પેન. પછી ફોરનું ફોર. પછી અને પછી વાઇલ અને છેલ્લે પૂર્ણ વિરામ. આ ખાસ યાદ રાખજો. પ્રશ્નાર્થ ચિહ્ન ઇનડાયરેક્ટ સ્પીચમાં ક્યાંય પ્રશ્નાર્થ ચિહ્ન આવતું નથી. એટલે આખું વાક્ય થાય, મહેશ આસ્કડ માલતી ઇફ હી માઇટ ટેક હર પેન ફોર અ વાઇલ. તો આ થઈ ગયું ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ. બીજું વાક્ય જોઈએ, ધ પોલીસમેન મિસ્ટર શર્મા ડુ યુ નો અ થીફ. તો અહીંયા છે એ તમને ઉપલા વાક્ય જેવું સેટ ટુ ને એવું નથી આપ્યું, પણ આ જે નિશાની છે ને મિત્રો એ સેટ ટુની છે. હવે તમને એમ થાય કે આ પોલીસમેન તો બોલે, સાંભળે કોણ? તો સાંભળે છે એ રિપોર્ટેડ સ્પીચની અંદર તમને મિસ્ટર શર્મા આપી દીધા છે ને એ સાંભળે છે. એટલે તમારે બોલનાર સાંભળનાર બંને હાજર જ છે. તો હવે આ વાક્યને આપણે આગળ વધારીએ તો આ રીતનું થશે, ધ પોલીસમેન આસ્કડ મિસ્ટર શર્મા અને પછી આપણે અહીંયા મૂકશું ઇફ. તો પોલીસમેન આસ્કડ મિસ્ટર શર્મા ઇફ. હવે મેં તમને કીધું હતું કે આ ડુ ડઝ ડટ વિધાન વાક્ય બનાવતી વખતે નીકળી જશે એટલે આ તમારી સામે છે ને એ વિધાન વાક્ય જ છે. હવે યુ એટલે કેના મુજબ ફેરફાર થાય? મિસ્ટર શર્મા મુજબ. તો યુ એ કર્તા વિભક્તિ છે એટલે સી. પછી નો છે એને વર્તમાન કાળ છે, એને ભૂતકાળમાં લઈ જાય એટલે થઈ જાય ન્યૂ અને ત્રીજું રૂપ થાય એનું નોન. તો યુ ન્યૂ અ થીપ, સી ન્યૂ અ થીપ, એવી રીતના. સોરી, આ મિસ્ટર શર્મા છે એનું હી ન્યૂ અ થીપ અને અહીંયા પૂર્ણ વિરામ. તો આખું વાક્ય બન્યું, ધ પોલીસમેન આસ્કડ મિસ્ટર શર્મા ઇફ હી ન્યૂ અ થીપ. તો મિત્રો આટલા ફેરફાર કર્યા, આસ્કડ કર્યું, ઇફ કર્યું અને પછી આને વિધાન વાક્યમાં ફેરવી. અને આપણે વિધાન વાક્ય ક્યાંય છે એ આમાં લખતા નથી, આપણે આપણા મનની અંદર જ વિધાન વાક્ય બનાવી અને સીધું જ એનું પરિવર્તન ચાલુ કરી દઈએ છીએ. ચાલો ત્રીજું વાક્ય છે, ધ કંડક્ટર સેડ ટુ ધ પેસેન્જર હેવ આઈ ગીવન યુ અ ટિકટ. તો જો આ સેડ ટુ છે એનું મિત્રો હવે તમને ખબર પડી ગઈ હશે, આસ્કડ કરવાનું. પછી આ કોમા ઇન્વર્ટેડ કોમા કાઢવા માટે આપણે અહીંયા ઇફ મૂકી દઈએ. ધ કંડક્ટર આસ્કડ પેસેન્જર ઇફ. હવે આ હેવ આઈ છે એનું આઈ હેવ કરી નાખો તમારી રીતે જ, ક્યાંય લખવાનું નથી. તો આઈ હેવ છે તો આઈનું કેના મુજબ ફેરફાર થાય? બોલનાર મુજબ. તો બોલનાર કંડક્ટર તો એનું હી. પછી હેવનું હેડ. પછી ગીવનનું ગીવન. યુ એટલે કોણ? તો કે પેસેન્જર. તો પેસેન્જર યુ અ ટિકિટ. તો યુ ઈ કર્તા છે કે કર્મ છે? તો કે યુ પછી ટિકિટ ઈ ક્રિયાપદ નથી એટલે યુ ઈ કર્મ વિભક્તિ હોય. યુ. જો યુ પછી ક્રિયાપદ હોય તો એ કર્તા વિભક્તિ હોય. તો અહીંયા છે આ યુ ઈ કર્મ વિભક્તિ છે તો પેસેન્જર મુજબ હિમ કરવું પડે અને અ ટિકટ. પેસેન્જર એક વચન છે એટલે હિમ કર્યું. જો પેસેન્જર હોત તો અહીંયા એનું ધેમ કરો. તો કંડક્ટર આસ્કડ ધ પેસેન્જર ઇફ હી હેડ ગીવન હિમ અ ટિકટ. આવી રીતના જે મિત્રો આ વાક્યનું ઇનડાયરેક્ટ થશે. હવે આગળ વધીએ. આદિત્ય છે એ વાક્ય બોલે છે કે આદિત્ય સેડ ડીડ યુ વિઝિટ ધ ઝૂ યસ્ટરડે નીરુ. તો બોલનાર અહીંયા છે તો સાંભળનાર અહીંયા ઠેઠ આપેલ છે. તો એમાં કાંઈ મિત્રો વાંધો નહીં, સાંભળનાર છે આદિત્ય પછી હોય એવું જરૂરી નથી. રિપોર્ટેડ સ્પીચમાં પણ સાંભળનાર તમને ગમે તે જગ્યાએ આપેલું હોય. આપણે આપણા નિયમ મુજબ છે બનાવવાનું ચાલુ રાખવાનું. આદિત્ય આસ્કડ નીરુ. આને જોડવા માટે આપણે
ઇફમાં કે વેધરમાંથી મૂકીએ છીએ. હવે મેં તમને શીખવાડ્યું છે એમ ડુ ડઝ ડીડમાંથી ડીડ કાઢી નાખો એટલે આ તમારી સામે છે આખે આખું વિધાન વાક્ય હાજર થઈ જશે. તો યુ છે એ કેના મુજબ ફેરફાર? નીરુ મુજબ. તો યુનું થઈ જશે સી. હવે જો આ કર્તા વિભક્તિ, શું કામ? વિઝિટ એટલે મુલાકાત લેવી, ક્રિયાપદ છે એટલે કર્તા વિભક્તિ છે એટલે નીરુની કર્તા વિભક્તિ મુજબ સી મૂક્યું. વિઝિટનું વિઝિટેડ, ધ જૂ અને યસ્ટરડેનું પ્રીવિયસ ડે, ધ પ્રીવિયસ ડે. મિત્રો હજી પણ જે લોકો છે આ પ્રથમ વખત જ સીધા આ જ ટોપિક જોતા હશે એને આ પ્રીવિયસ ડે કેમ થયું, કે પછી આ રિપોર્ટિંગ વર્બ કેમ ચેન્જ થયા, આ સી કેવી રીતના ચેન્જ થયું, એ સર્વનામના કાળના નિયમો છે ન ખ્યાલ હોય તો તમે મિત્રો આનો પહેલો પાર્ટથી જ છે આને જોવાનું શરૂ કરો, જે ડિસ્ક્રિપ્શનમાં હું નીચે મૂકેલા જ હોય છે, જેથી કરીને તમે પહેલેથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખી શકો. હવે એના પછીનું વાક્ય છે ફાધર સેડ ટુ હિઝ સન ડુ યુ નોટ લાઇક ટુ સ્ટડી. તો મિત્રો આ એક વાક્ય છે હું તમને હોમવર્કમાં આપું છું, જે તમે હોમવર્ક છે તમારે કોમેન્ટ્સની અંદર મને કરીને આપવાનું છે. એટલે કે આ એક વાક્ય છે તમે કોમેન્ટ્સની અંદર મને જવાબ આપજો, જેથી મને ખ્યાલ આવે કે તમે આ ટોપિક શીખ્યા પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટની અંદર પ્રશ્નાર્થ વાક્યના જવાબ આપવા સક્ષમ બન્યા છો. તો મિત્રો અહીંયા મારો ટોપિક પૂર્ણ કરું છું. જો આપને અમારા દ્વારા અપાતું શિક્ષણ ગમતું હોય તો અમારી ચેનલ પર કોમેન્ટ્સ કરજો. તમારા અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, મિત્રો સુધી શેર કરો. ફરી પાછા મળશું આવા જ કોઈ નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.